ગરમીની સિઝનમાં શરીરને પ્રવાહીની વધારે જરૂર પડે છે. ગરમીથી કંટાળી થાકી ગયા બાદ જો શરીરમાં ફરીથી તાજગી અને સ્ફૂર્તિ લાવવી હોય તો લીંબુ પાણી રામબાણ ઈલાજ છે. લીંબુ અને ગોળનું એકી સાથે સેવન કરવું પણ ફાયદાકારક છે. બંનેમાં પોષક તત્વો ભરપૂર છે અને ડિહાઇડ્રેશનથી પણ તમને રક્ષણ આપે છે. તો ચાલો આજે એકદમ શેરડીના રસના સ્વાદનું લીંબુ અને ગોળનું શરબત બનાવી લઈએ. એના માટે મેં અહીં અડધો કપ દેશી ગોળ લીધો છે, જેનું માપ આશરે 8 ચમચી જેવું થાય છે. આમાંથી આપણે 2 થી 3 ગ્લાસ જેવું શરબત બનાવીશું. પછી તમારે કેટલું ગળ્યું જોઈએ છે એ પ્રમાણે પાણી ઉમેરવું. હવે સાથે 8 થી 10 જેટલા ફુદીનાના પાન ઉમેરી દેવા, વધારે ના ઉમેરવા. અને અડધી ટીસ્પૂન એટલે કે અડધી નાની ચમચી જેવો સંચળ પાવડર ઉમેરીશું. સાથે 1 કપ પાણી પણ ઉમેરી દઈશું. અહીં તમારે દેશી ગોળનો જ ઉપયોગ કરવો, બીજા કોઈ ગોળનો ઉપયોગ કરવો નહીં, તો જ શેરડીના રસ જેવો સ્વાદ આવશે. હવે અડધો ઇંચ આદુના ટુકડાને ઝીણું ઝીણું સમારી ઉમેરી દેવાનું છે. હવે આટલા પાણીમાં ગોળને આપણે મિક્સ કરી લેવાનું છે. તો મિક્સરમાં બધું મિશ્રણ લઈ લેશું, જેથી બધું એક રસ થઈ જાય, ગોળ પણ સારી રીતના ઓગળી જાય અને ફુદીનો પણ એકદમ સરસ રીતના ભળી જાય. સાથે 2 બરફના ટુકડા પણ ઉમેરી દઈશું. હવે આ બધું આપણે મિક્સ કરી લેવાનું છે. તો મિક્સરમાં 1 થી 2 મિનિટ સુધી આપણે ફેરવશું, જેથી ગોળ પણ એકદમ સરસ રીતના ઓગળી જાય અને બધું સારી રીતના મિક્સ થઈ જાય. હવે બધું સારી રીતના મિક્સ થઈ ગયું છે, તો આપણે આમાં લીંબુ ઉમેરવાનું છે. તો અહીં 2 જેવા લીંબુ ઉમેરી દઈશું, જેથી એકદમ સરસ ચડિયાતો ટેસ્ટ આવે. ઉનાળામાં લીંબુનો ખાસ ઉપયોગ કરવો જોઈએ. વિટામિન સીનો એક કુદરતી સ્ત્રોત છે, જેનાથી રોગપ્રતિકારક શક્તિ વધે છે અને પાચનમાં મદદરૂપ થાય છે. ઉપરાંત ગરમીથી જે એસિડિટી થાય છે એમાંથી પણ છુટકારો મેળવી શકાય છે. આથી ઉનાળામાં તમારે ખાસ લીંબુનો ઉપયોગ કરવો જ જોઈએ. બજારમાં મળતા મોંઘા ઠંડા પીણા કરતાં ખૂબ જ પોષક તત્વોવાળું આ શરબત તમે ઘરમાં જ રહેલી વસ્તુમાંથી 2 મિનિટમાં જ બનાવી શકો છો. તો તમે પણ આવી રીતે જરૂરથી બનાવજો. હવે આટલા મિશ્રણમાં આપણે વધારાનું 1 કપ પાણી ઉમેરીશું. સાથે 1 બરફનો ટુકડો પણ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતના મિક્સ કરી લેવાનું છે. અહીં આપણે ગોળનો ઉપયોગ કર્યો હોવાથી આ શરબત એકદમ શેરડીના રસ જેવું જ લાગશે, જેથી ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. તો તમે પણ આવી રીતે જરૂરથી બનાવજો. અને હજુ સુધી જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય ને, તો જલ્દી સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે બેલ આઇકોન પર પણ પ્રેસ કરજો, જેથી આવનારા નવા વિડીયોનું નોટિફિકેશન તમને જલ્દીથી મળે. તો 2 મિનિટમાં મિક્સરમાં એકદમ સારી રીતના મિક્સ થઈ ગયું છે. અહીં તમે જોઈ શકો છો એકદમ શેરડીનો રસ જ લાગી રહ્યો છે. તો આ ટેસ્ટમાં પણ એટલું જ સરસ છે. તો આપણે આને એકદમ ઠંડુ સર્વ કરીશું. બહાર જ્યારે આપણે શેરડીનો રસ પીતા હોઈએ છીએ ને, ત્યારે આપણે એક મસાલો ઉમેરતા હોઈએ છીએ. તો અહીં હું ચાટ મસાલાનો ઉપયોગ કરીશ. ચાટ મસાલો તમારે શેરડીના રસમાં ઉમેરી દેવો હોય ને તો ઉમેરી પણ શકો છો, અને ઉપરથી સ્પ્રિંકલ કરવો હોય તો એવી રીતે પણ તમે યુઝ કરી શકો છો. તો અહીં મેં થોડો ચાટ મસાલો ઉમેરી દીધો છે. જો તમારી પાસે ચાટ મસાલો ના હોય તો મીઠું પણ ઉમેરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને આજની આ રેસીપી કેવી લાગી? રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો, અને તમારો ફીડબેક કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો. જતાં ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ફરી મળીશું આવી જ એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.